મારું નામ નસીમ ઇકબાલ માંજોઠી છે. એટલે સર આ મારો જમાઈ છે, મારો દીકરો. એ મને ફોન કર્યો, મને ફોન કરીને કહે કે તું જિલ્લામાં આવી જા, જલ્દી મને પોલીસવાળા લઈ ગયા છે. હું આ પહોંચી ત્યાર સુધી તો સાહેબ મારા છોકરાને ઘણું માર્યો હતું, લોહી લોહાણ હતા, એના માથામાં લોહી નીકળતા હતા. હું આ પહોંચી ગઈ ત્યારે પછી ઊભા હતા બે ત્રણ જણા, ને છકડો લઈ ચાવી લઈ લીધી હતી, છકડો રાખી દીધું હતું, મોબાઈલ લઈ લીધું હતું છોકરા આગળથી. પછી મેં એ લોકોને વાત કરી કે ભાઈ શું મારા છોકરાનો વાંક છે, શું કામ મારે. એ કે એનામાં પાવર બહુ છે. પાવર શેનો સાહેબ? એના ખીચામાં 300 રૂપિયા હતા. એ કે 3000 આપ. 3000 ન હોય તો ગરીબ માણસ શું કરે સાહેબ, ધંધો નહીં કરે. તેના માટે એટલો માર્યા. ને પછી મારા છોકરા આગળ હું ગઈ, મને કે આ છોકરાને કહો ચૂપ થાય, ને કે હજી મારશું, ને ધંધો કરવા નહીં દઈએ. ને જ્યારે અમે કે મારા છોકરાને લઈને આવી ત્યારે કે કેસ નહીં કરતા તમે, ને કે આ ધંધો નહીં કરી શકે. એનો મતલબ શું સાહેબ? અમે એકવાર તો આ 15 દિવસ થયા છે, 3000 લીધા છે મારા છોકરા આગળથી. 15 દિવસ થયા, પહોંચ પડી છે અમારા આગળ, તમને પહોંચ બતાવશું. ને આ 15 દિવસ નથી થયા ને વરી એને પકડી લીધો કે હવે 3000 અમે ક્યાં કાઢીએ સાહેબ. ને આવી રીતે મારા છોકરાને પટ્ટા ને લતું કોખમાં નાખી છે. મારો છોકરો હું આ ઊંધો પડી ગયો હતો, આવો માર્યા છે એ લોકોને. હે, ને એનો એકનો ફોટો છે, આ ફોટો. આ ભાઈએ એને અહીંયા લોહી લુહાણ આને કર્યા છે. હવે કોણ છે? ને 3 જણા બીજા છે સાહેબ, મોઢા ઉપર ઓળખીએ છીએ. આવી રીતે ત્રાસ શું કામ ગરીબ માણસોને આપે છે? હવે અગર મારા છોકરાને કાંઈક થઈ ગયો તો એમરેજ બેમરેજ માથામાં અમે કેને પકડી? ને એમ કાંઈ કાયદો બોલે છે કે વગર ગુનાનો તમે મારો? આ લોકોને હક છે આવી રીતે મારવાનું? હું રડતો હતો આ છોકરો મારો. કાંઈ થઈ જતો તમે કેને કહી? અમને ન્યાય ખપે છે, મહેરબાની ને ભલાઈ. આ લોકોને કયો ત્રાસ ન દે? મજૂર માણસ છીએ, 200-300 કમાવીને આવે છે ને એના ઉપર ઘર હાલે છે સાહેબ. ને એવી રીતે 15-15 દિવસે 3000 અમે ક્યાં જઈએ, કેના આગળ લઈએ? એ ને મારી ધમકી ખુલ્લી આપે રહ્યા કે કેસ નહીં કરતા, નકા તમને ધંધો કરવા નહીં દઈએ. એનો મતલબ શું સાહેબ? હવે અમને ન્યાય ખપે છે, કાંઈક ને કાંઈક અમને ન્યાય આપો. અમે ગરીબ માણસો છીએ, હાથ જોડીને વિનંતી કરીએ છીએ બધા આગળ. હા, શું નામ તમારું? અમન માજોઠી. શું બનાવો છો તમારો? હું વાણીઓ નાખી છકડો હલાવતો હતો, વાણીઓ નાખી ગયો, હવા ભરાવતો હતો ગાડીમાં. તો એક TRP રો આવીને ગાડીમાંથી ચાવી કાઢી ગયો. મેં કીધું ચાવી દઈ દે. તો એ કે ના, જિલ્લામાં લઈ લે, હવે તારી ગાડી રિટર્ન કરશું. મેં કીધું ભલે. પછી હું જઈને મને કહે 3000 રૂપિયા આપ તો તને મૂકી દઈએ, તારી ગાડીને મૂકી દઈએ. મેં કીધું કે ના, તમે રિટર્ન કરી નાખો, મારી ગાડી 3000 નથી. તો એમ કરીને મને કે તારામાં હવા બહુ છે નહીં, એમ કરીને 3-4 જણા હતા, મને ઠોંસાથી લતું મારી અહીંયા માર્યો. મને તો પાટો હતો, શું હતો ખબર નથી, અહીંયા લાગો હું બેહોશ થઈ ગયો. પછી મને કહે કે હવે તું જા, ને કાંઈ કરતો નહીં, નહીં તો તને હજી મારશું અમે, ને તને ધંધો કરવા નહીં દઈએ. વાણીઓ નાખે. હા, એકનો ફોટો પડ્યો છે, બીજો એક સાહેબનો ડ્રાઈવર છે, રેબારી ભાઈ કરીને છે, ને બીજા 2 જણાને હું મોઢા ઉપરથી ઓળખી જઈશ, પણ નામ નથી આવતું. યુનિફોર્મમાં કોઈ હતું જ નહીં એમાં લખવામાંથી. ટ્રાફિક હતી જ નહીં કાંઈ. હું મારી ગાડીમાં હું હવા ભરાવતો હતો, હવાવાળી દુકાન છે હું આપની બાજુમાં, હવા ભરાવતો હતો. મને કે કાલ લઈ લે સિટીમાં, ને જે આપતો આપે એ લોકોને મૂકી દે. 500 રૂપિયા કે મારી નાનું આપતો દો તમે, હું આપતો નથી. આપતો તો મને પકડીને રિટર્ન કરે કે 3000 આપો તમે, હવે કા 500 આપતો આપો. હા, એવી માંગ કરીએ ને હવે કે તું અહીંયા આવતો તો તને ધંધો કરવા નહીં દઈએ, તને રિટર્ન કરી નાખશું તારી ગાડી, તારા ઉપર કેસ કરશું. એવી રીતે કીધું હોય મને. એ આપણે જિલ્લા ટ્રાફિકમાં લઈ ગયા, હું આ માર્યો પૈસા અંદર લઈ ગયા હતા. એમનો રૂમ છે કે શું છે ખબર નથી, હું લઈ ગયા હતા. મને એ કે કા 500 આપતો આપ, ને કા તારી ગાડી રિટર્ન કરીએ છીએ. એકા 3000 રૂપિયા હોય તો તને 3000 લીધે હમણાં મૂકી દઈએ તને. મારી માંગ એ જ છે, એ લોકોને ઉપર ફરિયાદ થાય, ને એ લોકોને અહીંયાથી નીકળવી ખપે નોકરી, નોકરી ન રહેવી ખપે. બધાને હેરાન કરે, એક માની નથી બીજા પણ છે ઘણા, પણ એ લોકો બીને કેસ નથી કરતા. દાદાગીરી, ખુલ્લી દાદાગીરી જ છે આ લોકોની. TRP વાળાની બીજા 2-3 સાહેબ છે એ લોકો સાથે, એ જોડેલા છે, એટલે એ દાદાગીરી ખુલ્લી આમ કરે છે. TRP વાળાનો અધિકાર શું હોય? ટ્રાફિકનો થાય. એ છે જઈ લઈ નથી શકતા, નથી પૈસાની માગણી કરી શકતા.